આ ગરમા ગરમ ગાંઠિયા બને છે, ફાફડા જે આપણા ગુજરાત સૌરાષ્ટ્રનું આપણું નાક કહેવાય. ગરમા ગરમ ફાફડા. કેમ છો મિત્રો? મજામાં? હું છું આપનો મિત્ર મિલન ભોરણિયા. ફરી પાછા તમારા માટે એક સરસ મજાનો એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. અને આજે જે આપણે જે જગ્યાએ છીએ કલકત્તાની અંદર છે, જે થિયેટર રોડ કહેવાય છે. અને અહીંયા પણ એક આપણા ગુજરાતી ભાઈ આપણને મળ્યા છે, અને એ પણ ફરસાણ ને એવું બધું બનાવે છે, અને લાઈવ ગાંઠિયા પણ બનાવે છે. અને અહીંયા સવારથી બપોરે 12 વાગ્યા સુધી અહીંયા ગાંઠિયા મળે છે એવું કીધું છે. છતાં આપણે ઓનર સાથે વાત કરી અને આગળનું આપણે જોશું, અને લાઈવ ગાંઠિયા અત્યારે બને છે એ પણ આપણે જોશું અને ટેસ્ટ કરશું. હા, ગરમા ગરમ ગાંઠિયા બને છે, ફાફડા જે આપણા ગુજરાત સૌરાષ્ટ્રનું આપણું નાક કહેવાય. ગરમા ગરમ ફાફડા. હા, દુકાનનું નામ છે અનારસ. આ છે આપણા દુકાનના ઓનર આપણી સાથે અત્યારે, અને આપણે એમને પૂછશું શું નામ તમારું? પપ્પુભાઈ. પપ્પુભાઈ, અહીંયા આવવા માટે એક્ઝેક્ટ લોકેશન, એડ્રેસ જે આપણા ગુજરાતી ભાઈઓ કદાચ ગુજરાતથી આવતા હોય તો એને એક્ઝેક્ટ આસાનથી મળી જાય એવું. થિયેટર રોડ શેક્સપિયર સરાઉન્ડિંગ, થિયેટર રોડ ક્રોસિંગ. અને કદાચ કોઈને ન મળે ને તમને ફોન કરવો હોય તમારો મોબાઈલ નંબર આપી દો. જરૂર. 9912919121. અને આપણે અહીં કેટલા વર્ષ થઈ ગયા પપ્પુભાઈ? આને થઈ ગયા તમારે 32 વર્ષ પૂરા થઈ ગયા. 32 વર્ષ પૂરા થઈ ગયા. અને પહેલેથી આપણા ગાંઠિયા ને જલેબી ને એ જ બધું બનાવો છો? પહેલેથી જ બનાવે છે. તો ગાંઠિયાનો હવે આપણે ટેસ્ટ કરશું. ફરસાણમાં બધી આઈટમ બનાવે છે, બધું. ટોટલી આપણે આ બધું ફરસાણ. ચાટ મગાવેલી છે, આ ચાટ છે. એમાં ખમણ ઢોકળા એ બધું વધારે, અને પ્લસ આમાં લસણની ચટણીનો ટેસ્ટ વધારે આવે છે. ઓલ ઓવર મજા આવે એવું છે. ખમણ ઢોકળામાંથી આ બનાવેલું છે. આ છે આપણા ફાફડા ગાંઠિયા. ખરેખર ભાઈ ગાંઠિયા એટલે ગાંઠિયા હો. રાજકોટ ને ટક્કર મારે એવા ગાંઠિયા હે એ કલકત્તાની અંદર. હવે ભાઈ સંભારો પણ આપે છે. આપી છે મરચા નો એટલે મરચી છે, અને સાથે આપણે ચા પણ છે. ગાંઠિયા ને ચા છે, સવારનો નાસ્તો. 100% એકવાર આ ભાઈની મુલાકાત લેવા આવજો. ગાંઠિયા તમને ખરેખર રાજકોટની યાદ દેવડાવશે. 100% આ ભાઈની એકવાર તમે મુલાકાત લેવા આવજો. જો અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આપણે આવા વિડીયોમાં મળતા રહેશું. ભાઈ કલકત્તામાં આવો ને, 100% એકવાર આ ભાઈની મુલાકાત લેવા આવજો. ગાંઠિયા તમને ખરેખર રાજકોટની યાદ દેવડાવશે. 100% આ ભાઈની એકવાર તમે મુલાકાત લેવા આવજો. જો અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આપણે આવા વિડીયોમાં મળતા રહેશું.